सब्सक्राइब करो बीके न्यूज चैनल ने पछी यूट्यूब एप पर बेल नो बटन दबाओ अने निहाळो बीके न्यूज चैनल। पावनकारी श्रावण मासनी पूर्णाहुति साथे बनासकांठा जिल्लाना शिवालयो जय भोलेनाथथी गूंजी उठ्या। सर्जायो अनोखो योग। श्रावण मासनी शुरुआत अने पूर्णाहुति थई सोमवारे। पाधावाड़ामां युवतीने मरवा माटे मजबूर करनार आरोपीओ न पकड़ाय त्यां सुधी मृतदेह नहीं स्वीकारवा परिवारजनोए करी मांग। पोलीस अने सामाजिक आगेवानोनी समजावट बाद लाशने फरी दफनावाई। पालनपुर मार्केटयार्डनी चूंटणीनुं काउंटडाउन शुरू। भ्रष्टाचारना आक्षेपों प्रति आक्षेपों वच्चे वर्तमान चेयरमैन अने पूर्व चेयरमैननी पेनल वच्चे थशे जंग। उत्तर प्रदेश वाराणसी में बनास डेरी नव प्लांट बनशे। 51 वीघा जमीन पर अंदाजित 500 करोड़ खर्चना डेरी प्लांट में प्रतिदिन 5 लाख लीटर दूध की कैपेसिटी धरावतो प्लांट उभो थशे। हवे जोईए समाचार विगतवार। पालनपुर अति प्राचीन श्री पाताळेश्वर महादेव मंदिर खाते आज श्रावण मासनी पूर्णाहुति टाणे हवन योजवामां आव्यो हतो। बाद में तमाम शिवभक्तों माटे भोजन प्रसाद की व्यवस्था कराई थी। भगवान भोलेनाथनो पवित्र श्रावण मास आज पूर्ण थयो छे त्यारे श्री पाताळेश्वर महादेव मंदिर खाते शिवभक्तोनी बनेली भूत टोटकी द्वारा आज हवन अने भोजन प्रसाद सहित भंडारानुं आयोजन करायुं हतुं। त्यारे मोटी संख्या में शिवभक्तोए हवनना दर्शन करी भोजन प्रसाद लई धन्यता अनुभवी हती। दर वर्षनी जेम पाताळेश्वर महादेव भक्त मंडल द्वारा श्रावण महीनाना अंतिम दिवसे हवन तेमज भोजन प्रसादनुं अने भंडारानुं आयोजन करवामां आवे छे। एम अत्यारे दादाना प्रांगणनी अंदर हवन पण चालू छे अने एनी साथे साथे भोजन प्रसाद पण चालू छे। दर वर्षे भूत भक्तमंडळने आपणे भूत ढोळकी तरीके ओळखीए छीए। आ तमाम जे पण आयोजन थाय छे एनी संपूर्ण व्यवस्था ये आ भक्त मंडल द्वारा थाय छे। सवारथी मांडी अने सवारे 10 वागे आ भोजन प्रसादनो कार्यक्रम शुरू कर्यो छे। ए लगभग बपोरे 1 वागे 1.5 वागे सुधी चालशे अने दर्शने आवनार लगभग दरेक लाभार्थी एटले दरेक भक्त आनो लाभ ले ए प्रमाणेनी व्यवस्था भक्त मंडल द्वारा करवामां आवी छे। आ लगभग आ कार्यक्रम छेल्ला 10-15 वर्षथी चालू छे अने अविरत प्रणे ज्यार सुधी भक्त मंडळ छे त्यार सुधी आ व्यवस्था चालू रहेशे। डीसा पालनपुर हाईवे स्थित गोकुळनगर भोयण खाते आवेल श्री रामेश्वर महादेव मंदिर मुकामे श्रावण मासना निमित्ते सर्वभक्तो द्वारा सदाशिव कल्याणकारक हवननुं आयोजन श्री रामेश्वर सेवा ट्रस्ट भोयणना सहयोगथी करवामां आव्यो। आ हवनमां मुख्य यजमान पदे शाह अशोकभाई तथा हितेशभाई माळी डीसा, द्वितीय यजमान पदे श्री हितेशभाई वीरमाभाई प्रजापति भोयण तथा त्रीजा यजमान पदे श्री दिनेशभाई त्रिवेदी एपीएमसी डीसा तथा चौथा यजमान पदे श्री दिनेशभाई माळी जमकुड़ी स्टोर डीसाए बिराजीने धन्यता अनुभवी हती। सवारथी यज्ञनु आयोजन होवाथी भक्तोनी भीड़ एकत्रित थवा लागी हती अने हवन अने दर्शननो लाभ लीधो हतो। संपूर्ण विधि विधानथी यज्ञना पंडित श्री जनकभाई महाराज तेमज तेमना अन्य सहयोगी पंडितोए तथा मंदिरना पूजारी श्री सोमाभाई महाराज वगैरे लाभ लईने हवनने संपन्न करवामां आव्यो हतो। दरेक दर्शनार्थी भक्तजनो माटे हवननी पूर्णाहुति बाद लाडू प्रसादनुं आयोजन दरेक भक्तजनो तेमज मंदिरना ट्रस्टना ट्रस्टीओना आर्थिक सहयोगथी करवामां आव्यो हतो। आ प्रसंगे ट्रस्टना ट्रस्टीगण सर्वे श्री भाणजीभाई जोशी, श्री जयंतीरामभाई रामी, श्री कुर्शीभाई प्रजापति, श्री हीराभाई ठक्कर, श्री नटूभाई गंगवाल, श्री लखुभाई माळी, श्री बाबूभाई प्रजापति वगैरे दिवस पर्यंत हाजर रही आ यज्ञनुं कार्य संपन्न करवामां आव्यो हतो अने सर्व भक्तजनोना उत्साहमां वधारो करवामां आव्यो हतो।
આજે રસાણા મોટા ગામમાં શ્રાવણ માસના સોમવતી અમાસના દિવસે રામાપીર મંદિરમાં મહાકાલેશ્વર મહાદેવનો હવન યજ્ઞ યોજાયો હતો। તેમાં પૂર્વ તાલુકા ભાજપ પ્રમુખ લેબજીજી ઠાકોર ઉપસ્થિત રહ્યા હતા, તેમજ સમસ્ત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા। દર વર્ષની જેમ આ વર્ષે પણ ડીસા તાલુકાના ઢુવા ગામે રામદેવપીર મંદિર ખાતે મહાકાલેશ્વરનો યજ્ઞ હવન યોજાયો। આજે શ્રાવણ મહિનાના છેલ્લા દિવસે ઠેર ઠેર હવન યજ્ઞ યોજાયા, ત્યારે ડીસા તાલુકાના ઢુવા ગામે પણ રામદેવપીર મંદિર ખાતે મહાકાલેશ્વરનો હવન યોજાયો હતો। આમ તો શ્રાવણ મહિનો એટલે હિન્દુઓનો દાન પુણ્ય માટેનો મહિનો ગણાય છે, ત્યારે હિન્દુ ધર્મમાં શ્રાવણ મહિનાનું અનેરું મહત્વ હોય છે। ત્યારે ડીસા તાલુકાના ઢુવા ગામે પરંપરાગત રીતે 40-45 વર્ષ જૂની પ્રથાને જાળવી રાખવા મહાકાલેશ્વરનું હવન કરવામાં આવ્યું હતું। ત્યારે ઢુવાના ગામના ઠાકોર સમાજ, દેસાઈ સમાજ અને તેમજ દરેક સમાજના યુવાનો યજ્ઞ કરી ઢુવા ગામની તેમજ વિશ્વ કલ્યાણની પ્રાર્થના કરી હતી। ત્યારે શ્રાવણના છેલ્લા દિવસે વિશ્વનું કલ્યાણ થાય તેમજ આવનારું આ નવું વર્ષ સૌના માટે સુખદાયી નીવડે તેવી પ્રાર્થના કરી હતી। તેમાં ગજતજી ચેન્જીજી સરપંચ ઢુવા, સુરસંગજી રત્નાજી વેડંચિયા, પંજી જીધરમાજી દેલવાડિયા, મગનભાઈ મશરૂમભાઈ દેસાઈ, લાલાભાઈ વશરામભાઈ પંચાલ, ભવનસિંહ મલાજી ચંડીસરા સહિતના યુવાનો તેમજ ઢુવા ગામના લોકો મોટી સંખ્યામાં હાજર રહી હવનમાં આહુતિ આપી ધન્યતા અનુભવી હતી। કાંકરેજ તાલુકાના શિહોરી મહામંડલેશ્વર મહાદેવ મંદિરે આજે છેલ્લા સોમવારે અને શ્રાવણ માસની અમાસના દિવસે યજ્ઞ યોજાયો। કાંકરેજ તાલુકાના શિહોરી ગામે બનાસ નદીના તટ ઉપર આવેલું પૌરાણિક મહામાંડલેશ્વર મહાદેવજીનું મંદિર આવેલું છે। આ મંદિર વિશે વાત કરવામાં આવે કે જ્યારે પાંડવો અજ્ઞાતવાસમાં હતા ત્યારે આ વિસ્તારમાં આવેલી બનાસ નદીના કિનારે આવેલ તે સમયે આ મહામાંડલેશ્વર મહાદેવજીની સ્થાપના કરવા હોવાનું લોકવાયકા મુજબ જાણવા મળે છે। આ સ્થળ શિહોરી ગ્રામજનો તેમજ આજુબાજુની ધાર્મિક પ્રજાનું આસ્થાનું કેન્દ્ર છે। બ્રાહ્મણો દ્વારા શ્રાવણ મહિનો બેસતા જ બિલીપત્ર શિવલિંગની અર્પણ કરી પૂજા આરતી કરવામાં આવે છે। ગામ લોકો દર્શન આરતીનો લાભ લેતા હોય છે। શ્રાવણ વદ અમાસના દિવસે લોકો માટે અહીં દર્શનનું, યજ્ઞનું, વનભોજન તેમજ બ્રહ્મ ભોજનનું પણ મંદિરના પટાંગણમાં સુંદર આયોજન કરવામાં આવેલું હતું। શ્રાવણ માસ નિમિત્તે શિયોરીના ભૂદેવો, શિયોરીની ગામની આમ જનતા અઢારે આલમ શ્રાવણ મહિનામાં વહેલા 5 વાગે આવીને પૂજા કરે છે। 5:30 આરતી થાય છે। છેલ્લા દિવસે હવનના દિવસે આખું સમક્ષ ગામ હોય છે, વનભોજન થાય છે, બ્રહ્મ ભોજન થાય છે અને બધા આનંદથી ભોલેનાથથી પૂજા કરીએ છીએ। પૂજા કરી શિયોરીથી શોભાયાત્રા નીકળી અને શિયોરીથી દુગાવાડા પંચમુખી હનુમાન છે ત્યાં દર્શન જઈએ છીએ। આજે છેલ્લા સોમવારની સાથે પવિત્ર શ્રાવણ માસની પૂર્ણાહુતિ નિમિત્તે નવી બિરડી ખાતે આવેલ જગદીશ્વર મહાદેવ મંદિર ખાતે યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું। હિન્દુઓના પવિત્ર શ્રાવણ માસનો આજે અંતિમ દિવસ છે। યોગાનુયોગ આ વર્ષે શ્રાવણ માસની શરૂઆત પણ સોમવારના દિવસે થઈ હતી અને શ્રાવણ માસના પૂર્ણાહુતિ પણ સોમવારના રોજ થઈ રહી છે, ત્યારે શિવભક્તોમાં અનેરો આનંદ જોવા મળી રહ્યો છે। પવિત્ર શ્રાવણ માસના એક માસ સુધી શિવ મંદિરોમાં શિવભક્તોએ શિવનનું પૂજન, અર્ચન, મંત્ર જાપ, ઉપવાસ, એકટાણા સાથે શિવજીની આરાધના કરી હતી। ત્યારે જિલ્લાભરના વિવિધ શિવ મંદિરોમાં યજ્ઞની સાથે પવિત્ર શ્રાવણ માસનું સમાપન આજે થશે, જેને વહેલી સવારથી જ નાના મોટા શિવ મંદિરોમાં શિવભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા અને સોમવતી અમાસને લઈ શિવ મંદિરોમાં પણ હર હર મહાદેવ અને ઓમ નમઃ શિવાયના નાદ ગુંજી ઉઠ્યા હતા। પવિત્ર શ્રાવણમાં સોમવતી અમાસના રોજ સમાપન થનાર છે, જેને લઈ અંતિમ દિવસે આજે સોમવતી અમાસ હોવાથી આ દિવસનું મહત્વ પણ ખૂબ જ વધી ગયું છે। અનેક મંદિરોમાં આજના દિવસે વિશેષ પૂજન અર્ચન સાથે યજ્ઞ અને બ્રહ્મ ભોજનનું પણ આયોજન થયેલ છે। ત્યારે શ્રાવણ માસના અંતિમ દિવસ અને સોમવતી અમાસની સાથે સાથે આજે આસ્થા અને ભક્તિભાવે શ્રાવણ માસનું સમાપન થશે। આજે નવી બિરડી ખાતે આવેલ જગદીશ્વર મહાદેવ મંદિરમાં હવન તેમજ ભોજન પ્રસાદનું આયોજન કરાયું હતું। થરાદ શહેરમાં આવેલ 600 વર્ષ જૂના ડાગેશ્વર મહાદેવના મંદિરે મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું। આજે સોમવતી અમાસની સાથે પવિત્ર શ્રાવણ માસની પૂર્ણાહુતિ થઈ છે, ત્યારે થરાદ શહેરના વીડીમાં આવેલ ઐતિહાસિક 600 વર્ષ જૂના ડાંગેશ્વર મહાદેવના મંદિરે આજે મહાયજ્ઞનું આયોજન કરાયું હતું। આ યજ્ઞમાં નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પ્રથુસિંહ રાજપૂત, વિજયસિંહ રાજપૂત, પ્રવીણસિંહ રાજપૂત, શિવરાજસિંહ રાજપૂત, ખાનપુરના સરપંચ નાગજીભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા। તો આ તરફ થરાદના જાગેશ્વર મહાદેવના મંદિરે પણ શ્રાવણ માસના છેલ્લા દિવસે યજ્ઞ યોજવામાં આવ્યો હતો, તેમજ થરાદના નવા રામજી મંદિર ખાતે પણ યજ્ઞ યોજાયો હતો। જોકે ડાંગેશ્વર મહાદેવના મંદિરે યોજાયેલ યજ્ઞમાં શાસ્ત્રી મયુરભાઈ દવે, વસંતભાઈ દવે, ધવલભાઈ દવે દ્વારા મંત્રોનું ઉચ્ચાર કરાયા હતા। આ પ્રસંગે ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી।
હોવાથી યજ્ઞ બાદ સૌ ભક્તોએ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. આ યજ્ઞ પ્રસંગે થરાદ તાલુકા રાજપૂત સમાજના પૂર્વ પ્રમુખ અને કોંગ્રેસના અગ્રણી ડીડી રાજપૂત, થરાદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ આંબાભાઈ સોલંકી, થરાદ આનંદનગર પ્રાથમિક શાળાના આચાર્ય પ્રથુભાઈ રાજપૂત, નગરપાલિકાના ઉપપ્રમુખ રમેશભાઈ રાજપૂત સહિત મોટી સંખ્યામાં આગેવાનો તેમજ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. ભગવાન શંકરને ખૂબ જ પ્રિય અને તપ જપ ઉત્સવના પર્વ પવિત્ર શ્રાવણ માસની આજે પૂર્ણાહુતિ છે. જોકે આજે શ્રાવણી અમાસ છે અને આજના દિવસે શિવાલયોમાં બમ બમ ભોલેના નાદ સાથે ગુંજી ઉઠ્યા હતા. આજે દાંતા ખાતે આવેલ ત્રયંબકેશ્વર મહાદેવના મંદિરે કંઈક અલગ જ અંદાજમાં ઉજવણી કરાઈ હતી. છેલ્લો સોમવાર હોવાથી ત્રયંબકેશ્વર મહાદેવના મંદિરમાં આજે બરફમાંથી શિવલિંગ બનાવવામાં આવ્યું હતું. ત્રયંબકેશ્વર મહાદેવના મંદિરે બેગમાંથી બનાવવામાં આવેલ શિવલિંગના દર્શન માટે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા. ઉપરાંત શિવાલયમાં દર્શનાર્થે આવતા ભક્તો માટે ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા કરાઈ હતી, જેમાં ભક્તજનોએ મહાપ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. ત્રયંબકેશ્વર મહાદેવના મંદિરે યોજવામાં આવેલ આ કાર્યક્રમમાં ગામલોકો અને દાંતા ડેપ્યુટી સરપંચે મોટો ફાળો આપ્યો. પવિત્ર શ્રાવણ માસ દરમિયાન પાલનપુરના શ્રીકંથેરિયા હનુમાન મંદિર ખાતે છેલ્લા 12 વર્ષથી પાથેશ્વર શિવલિંગ બનાવી વિવિધ અભિષેક કરી પૂજા અર્ચના કરવામાં આવે છે. પાલનપુરમાં શ્રી કંથેરિયા હનુમાન મંદિર ખાતે છેલ્લા 12 વર્ષથી શ્રાવણ માસ દરમિયાન દરરોજ 108 માટીના શિવલિંગ બનાવવામાં આવે છે, જે પાથેશ્વર શિવલિંગ પર દરરોજ દૂધ, દહીં, મધ, શેરડીનો રસ, તલ સહિતની અલગ અલગ ચીજ વસ્તુઓનો અભિષેક કરી પૂજા અર્ચના કરવામાં આવે છે. પાથેશ્વર મહાદેવની અમે પૂજા કરીએ છીએ, રોજે રોજ શિવલિંગ બનાવીએ છીએ, 108 શિવલિંગની પૂજા કરીએ છીએ અને રોજે અલગ અલગ દ્રવ્યથી અમે એમની અભિષેક પૂજા અર્ચના કરીએ છીએ. મોસંબી, નારંગી, શેરડીનો રસ, પછી અલગ અલગ દ્રવ્ય બીજા પણ છે જે અમે રોજે રોજ કરીએ છીએ પૂજા, અને રોજે રોજ શિવલિંગ બનાવી અને બાલારામ વિસર્જન કરવા માટે જઈએ છીએ. અને કોરોના મહાદેવની એ પણ પ્રાર્થના કરીએ છીએ કે કોરોના નામની બીમારીથી આખા હિન્દુસ્તાનને કોરોના મુક્ત કરે અને અમને પબ્લિકનેસ રાખે. અને છેલ્લા દિવસે અમાસનો અમે ભોજન પ્રસાદ પણ રાખ્યો છે. અમારા કાનજીભાઈ દેસાઈ તરફથી ભોજન પ્રસાદનું આયોજન કરેલ છે. શ્રી કંથેરિયા હનુમાન ગામ પાલનપુર. બોલીએ કંથેરિયા હનુમાનજી મહારાજ કી જય. અપની કંથેરિયા હનુમાન ધામ મે પાલનપુર મે પાથેશ્વર મહાદેવ કી પૂજા થાય, પાર્થ પૂજા થતી હૈગી, માટી કે શિવલિંગ બનતી હૈગી, ભક્તો અપની પૂજા કરતી હૈગી અને ભક્તોને બધોને શ્રદ્ધા છે. 12 વર્ષથી પૂજા ચાલુ હોય, સરંગ પૂજા ચાલુ હોય, દર 12 વર્ષે દર મહિને સામાન્ય મહિને પૂજા થાય અને છેલ્લી દિવસે જમનભા થાય. ભગવાન તે પ્રાર્થના હોય સબ પાલનપુર કો અમને કો ખૂબ સુખ શાંતિ હોય, ખૂબ તરક્કી કરે મારા પાલનપુર, ખૂબ ભક્તિ વળે પાલનપુર કી, ખૂબ સેવા વળે પાલનપુરમાં બધા બધા હારા હારા કામ થાય. સબ તે ભક્તો તે પ્રાર્થના હોય કંત્રી હનુમાન ભક્ત બોલીએ કંત્રી હનુમાનજી મહારાજ કી જય. દરરોજ માટીના 108 શ્રી પાથેશ્વર શિવલિંગ બનાવી તેની પૂજા અર્ચના કરવામાં આવે છે. બાદમાં તેનું બાલારામ નદીમાં વિસર્જન કરવામાં આવે છે. આજે શ્રાવણ માસ પૂર્ણ થતાં મંદિર ખાતે પૂજા અર્ચના સાથે ભોજન પ્રસાદનું પણ આયોજન કરાયું હતું. હવે સમય છે એક વિરામનો અને વિરામ બાદ જોઈશું. પાંધાવાડામાં યુવતીને મરવા માટે મજબૂર કરનાર આરોપીઓ ન પકડાય ત્યાં સુધી મૃતદેહ નહીં સ્વીકારવા પરિવારજનોએ કરી માંગ. પોલીસ અને સામાજિક આગેવાનોની સમજાવટ બાદ લાશને ફરી દફનાવાઈ. પાલનપુર માર્કેટયાર્ડની ચૂંટણીનું કાઉન્ટડાઉન શરૂ. ભ્રષ્ટાચારના આક્ષેપો પ્રતિ આક્ષેપો વચ્ચે વર્તમાન ચેરમેન અને પૂર્વ ચેરમેનની પેનલ વચ્ચે થશે જંગ. ઉત્તરપ્રદેશના વારાણસીમાં બનાસ ડેરીનો નવો પ્લાન્ટ બનશે. 51 વીઘા જમીન ઉપર અંદાજિત 500 કરોડના ખર્ચના ડેરી પ્લાન્ટમાં પ્રતિદિન 5 લાખ લીટર દૂધની કેપેસિટી ધરાવતો પ્લાન્ટ ઊભો થશે. તો જોતા રહો બીકે ન્યૂઝ ચેનલ. કેમ ઉતાવળા ભાઈ, જુઓ ને મારી વાડના થાંભલા કોવાઈને સાવ ફાટી ગયા. એ તો થવાનું જ હતું, પણ જ્યારે થાંભલા લેવા ગયા ને ત્યારે મોટી મોટી વાતો કરીને ગેરંટી આપતા તને, હવે વાત સાંભળવા તૈયાર નથી. બોલો લો, આને કહેવાય ડખો ને પડાવે વખો. એટલે મેં તો પહેલા જ કીધું હતું કે બીજા લોકોની ખોટી વાતોમાં ના આવશો. આ ઉભા મારે કોબરા વાડના થાંભલા, જે મોસમ અને જંગલી પશુઓની માર સામે આજે મજબૂત અડી ખમ ઉભા છે. હવે સમજાયું. સરકાર શ્રી દ્વારા સબસિડી પાત્ર કોબરાવાડના થાંભલા હાઈ બોન્ડ ફાઈબર સ્માર્ટ કોન્ક્રીટ ટેકનોલોજીથી બનાવેલ ISO 9001:2015 સર્ટિફાઈડ કોબરાવાડના થાંભલા તેમજ કાંટાળો વાયર અને જાળી
કોબરાવાડના થાંભલામાં હવે મળે છે 10 વર્ષની ગેરંટી, જેમાં થાંભલા ફુવારા કે વરસાદના પાણીથી ફાટી જાય તો 10 વર્ષની ગેરંટી. ઝઘડા મિટાવ, વાડ કરાવ. કોબરાવાડના થાંભલા. વિરામ બાદ આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં, બનાસકાંઠા જિલ્લાના પાથાવાડા મુકામે થોડા દિવસ અગાઉ બનેલી દુષ્કર્મની ચકચારી ઘટનામાં એક સગીર વયની યુવતી સાથે બળજબરીપૂર્વક થયેલ દુષ્કર્મ મામલે સમગ્ર હકીકત સામે આવતા યુવતીના પરિવારજનોએ મળેલ પુરાવાના આધારે 3 શખ્સો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી હતી અને વિધિવત રીતે દફન કરાયેલા મૃતદેહને બહાર નીકાળી અમદાવાદ ખાતે પેનલ પીએમ અર્થે લઈ જવાયો હતો. જો કે પેનલ પીએમ કર્યા બાદ પાથાવાડા પરત લવાતા યુવતીને મરવા ઉપર મજબૂર કરનાર શખ્સો ન ઝડપાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો. ત્યારબાદ પરિવારની માંગને લઈ પોલીસ અને સામાજિક આગેવાનોની સમજાવટ બાદ લાશને CHCમાંથી લઈ ફરી દફનવિધિ કરવામાં આવી હતી. આ કેસમાં તપાસ અને તાત્કાલિક આરોપીઓ તાત્કાલિક પકડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી પરિવારજનોએ માંગ કરી હતી. ડીસા તાલુકાના મુડેઠા ગામના સરપંચને ટ્રેક્ટરની ટક્કર મારી મોતને ઘાટ ઉતાર્યા. લોકમુખે ચર્ચાઈ રહ્યું છે કે જૂની અદાવતમાં ટ્રેક્ટર દ્વારા ટક્કર મારી મોતને ઘાટ ઉતાર્યા. ડીસા તાલુકાના મુડેઠા ગામના સરપંચ રાઠોડ કાંજીજી તલજીજીને ત્યાં ડ્રાઈવર તરીકે નોકરી કરતો હતો તેને છૂટો કરેલ. રાઠોડ ઈશ્વરજી શાંતિજી જે મુડેઠાનો રહેવાસી છે, જેને જૂની અદાવતમાં મન દુઃખ રાખીને શનિવારના સાંજના સુમારે રતનપુરાના ક્રોસિંગ આગળ ચરખીવાળા ટ્રેક્ટરથી જાનથી મારી નાખવાના ઈરાદે કારને આગળના ભાગે ટક્કર મારી, પણ તેમાં આબાદ બચાવ થયેલ. ત્યારબાદ મુડેઠા ગામના નજીક સરપંચ અને દિનેશજી બાબુજી રાઠોડ બંને ટ્રેક્ટર ચાલકને હાથ કરી ટ્રેક્ટર ઊભું રખાવવા ઈશારો કરેલ, જેમાં ટ્રેક્ટરના ચાલકે ઈશ્વરજી શાંતિજીએ ટ્રેક્ટર ઊભું ના રાખી અને રાઠોડ કાંજીજી તલજી પર ટ્રેક્ટર નાખીને કચડી નાખીને મોત નિપજાવીને ભાગી ગયેલ. આ અંગે દિનેશજી બાબુજી રાઠોડે ભીલડી પોલીસ મથકે આરોપી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. આ ઘટનાની જાણ થતાં ભીલડી ઇન્ચાર્જ PSI PN જાડેજાએ ઘટનાસ્થળે પહોંચી આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરી મૃતક સરપંચ કાંજીજીના મૃતદેહનું ડીસા સિવિલ હોસ્પિટલમાં પેનલ બોડીથી PM કરાવી વાલી વારસોને મૃતદેહ સોંપવામાં આવ્યો હતો. જ્યારે સરપંચના મોતથી ગામમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો હતો. તેમની અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને ગામમાં કોઈ બનાવ ન બને તે માટે ગામમાં પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. જ્યારે આરોપીની ધરપકડ કરીને કોવિડનો રિપોર્ટ કરાવી જેલના સળિયા પાછળ ધકેલી દીધેલ છે, જેની વધુ તપાસ ભીલડી ઇન્ચાર્જ PSI PN જાડેજા ચલાવી રહ્યા છે. બનાસકાંઠાના અંતરિયાળ વિસ્તારમાં આવેલ દાંતામાં વાદી પરિવારની મહિલાનું અજાણ્યા હત્યારા દ્વારા હત્યા કરી દેતા પંથકમાં માતમ છવાયો છે. બનાસકાંઠા જિલ્લામાં ગુનાહિત બનાવો દિન પ્રતિદિન વધવા પામ્યા છે. અનેક ગુનેગારો બેખોફ ગુના આચરી રહ્યા છે અને કાયદો વ્યવસ્થાના ધજિયા ઉડાવી રહ્યા છે. ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા જિલ્લાની પોલીસ સતત પ્રયત્નશીલ હોય છે, તેમ છતાં હત્યાઓ ચોરીઓ છેડતીના બનાવો બની રહ્યા છે. તેવામાં ગતરોજ દાંતા તાલુકાના ગંગવા ગામમાં એક વાદી પરિવારની મહિલાની હત્યા થતાં સમગ્ર પંથકમાં હડકંપ મચી જવા પામ્યો છે. ગંગવા ગામમાં કેટલાક અજાણ્યા શખ્સોએ વાદી પરિવારની મહિલાની હત્યા કરીને ફરાર થઈ ગયા હતા. જો કે મહિલાની હત્યા થઈ હોવાનું વાત વાયુ વેગે ફેલાતા ઘટનાસ્થળે ગામના લોકો દોડી આવ્યા હતા, તેમજ આ અંગે સ્થાનિક પોલીસને જાણ થતાં સ્થાનિક પોલીસ પણ ઘટનાસ્થળે દોડી આવી હતી. ઘટનાને પગલે મહિલાની લાશને દાંતાની રેફરલ હોસ્પિટલમાં PM અર્થે ખસેડાઈ હતી, તેમજ હત્યાને લઈ હત્યા કરનારા હત્યારાઓને પકડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. જો કે સામાન્ય પરિવારની મહિલાની હત્યા થતાં સમગ્ર પંથકમાં શોકની લાગણી પ્રસરી જવા પામી છે. કોરોના વાયરસ દરમિયાન થયેલ મૃતકોના પરિવારોને સરકાર તરફથી વળતર મળે તે માટે ન્યાય યાત્રા થકી શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે
કોંગ્રેસના નેતા ભરતસિંહ સોલંકી ખિંમત ગામે આવી પહોંચ્યા હતા. ગુજરાત સહિત દેશ સાક્ષી છે કે બીજી લહેર દરમિયાન ઓક્સિજન તેમજ હોસ્પિટલમાં દાખલ થવા માટે અનેક લોકો રચડપાટ કરતા હતા. લાખો રૂપિયા દવા અને સારવાર પાછળ ખર્ચ કરવા છતાં પણ અનેક જિંદગીઓ કોરોના સામે જંગ હારી ગઈ હતી. કોરોના વાયરસની ઝપેટમાં કોંગ્રેસના ઉચ્ચ નેતા ભરતસિંહ પણ આવી ગયા હતા. લાંબી સારવાર બાદ સ્વસ્થ થયા પછી કોરોના વાયરસ દરમિયાન પોતાના સભ્યને ગુમાવનાર પરિવારને સહાય મળે તે માટે કોંગ્રેસ પક્ષે ન્યાયયાત્રા સ્વરૂપે ગુજરાતભરના ગામે ગામે ફરી 4 લાખ રૂપિયાની સહાય માટે અરજીપત્ર મંગાવી રહ્યા છે. આજે ખિંમત ગામે કોરોના વાયરસના લીધે મૃત્યુ પામેલને પુષ્પો અર્પણ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી. બનાસકાંઠા જિલ્લાના પ્રમુખ દિનેશભાઈ પટેલ, ધાનેરા મત વિસ્તારના ધારાસભ્ય નસાભાઈ પટેલ, દિયોદર મત વિસ્તારના ધારાસભ્ય શિવાભાઈ ભુરિયા, પાલનપુર ધારાસભ્ય મહેશભાઈ પટેલ, ધાનેરા મત વિસ્તારના પૂર્વ ધારાસભ્ય જ્યોતાભાઈ પટેલ સહિત જિલ્લાભરમાંથી કોંગ્રેસના નેતા કાર્યકરો ન્યાયયાત્રામાં સહભાગી થઈને મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. 4 અલગ અલગ મુદ્દા સાથે કોંગ્રેસ વર્તમાન સરકારને ઘેરી ન્યાયની માંગણી કરી રહી છે, જેમાં 4 લાખની વળતરની માંગ, કોરોના વાયરસ દરમિયાન થયેલા સારવારના ખર્ચ વળતરની માંગ અને કોરોના વાયરસ દરમિયાન સરકારી કર્મચારી કે અધિકારીનું મૃત્યુ થયું હોય તો તે પરિવારના એક સભ્યને નોકરી આપવાની માંગ સાથે કોરોના વાયરસ દરમિયાન દર્દીઓ અને દર્દીઓના સગા સંબંધીને પડેલી હાલાકી મામલે સરકાર દ્વારા કરવામાં આવેલી વહીવટના મામલાની માંગ કરી હતી. જે પ્રકારે મહામારીમાં કોવિડના કારણે ગુજરાતમાં હજારો લોકોના મૃત્યુ થયા, અનેક કુટુંબો બરબાદ થયા, કોઈનો દીકરો, કોઈનો ભાઈ, કોઈનો પૌત્ર, કોઈના માતા, કોઈના મામી, કોઈના કાકી અને કોઈને કોઈ એમાં પરેશાન થયા, લાખો રૂપિયાનો ખર્ચ થયો, આર્થિક રીતે બરબાદ થઈ ગયા, ત્યારે આજે આ બહુ દુઃખદ પ્રસંગ છે. અને એ દુઃખદ પ્રસંગમાં પ્રજાની લાગણી સાથે હવે એના પર કેમ મલમ લગાવી શકાય અને એના જીવનમાં શું સથવારો આપી શકાય એ માટે રાહુલ ગાંધીએ જે પહેલ કરી અને એની સાથે કોંગ્રેસે પ્રજામાં વચ્ચે જઈ, કોર્ટમાં જઈ અને જે પરિવારોના માંથી મૃત્યુ થયા હોય એના મૃતકના કુટુંબને કંઈ સહાય મળે ત્યારે એને માટેની લાગણી માગણી વ્યક્ત કરી હતી. સુપ્રીમ કોર્ટે આ બાબતમાં સૂચના આપી કેન્દ્ર અને રાજ્ય સરકારોને કે તમે નેગોશિએટ કરી અને એને મદદનો એનો મુઆવજો, એને વળતરની રકમ નક્કી કરો. એટલે કોંગ્રેસ પક્ષે બધી ચર્ચા વિચારણા કર્યા પછી 4 લાખ રૂપિયા મિનિમમ ઓછામાં ઓછા મૃતકના પરિવારને મળે અને જે પરિવારોએ જે ટ્રીટમેન્ટ, દવા અને બધું લીધું હોય એના પરિવારને પણ મદદ મળે, અથવા જો કોઈ સરકારી કર્મચારી એમાં મૃત્યુ પામ્યો હોય એના કુટુંબમાંથી કોઈને નોકરી મળે, એવી મુદ્દાઓ સહિતની વાત લઈને અમે પ્રજામાં જઈ અને પ્રજાની માગણી અમે રજૂ કરવા માટે અહીંયા ઉપસ્થિત થયા. ધાનેરા તાલુકાના ખિંમત ગામે યોજાયેલ ન્યાયયાત્રામાં ભરતસિંહ સોલંકી સહિત કોંગ્રેસના નેતાઓએ ન્યાયપત્ર ભર્યા હતા. ધાનેરા મત વિસ્તારના ધારાસભ્ય નથાભાઈએ કોરોના વાયરસમાં થયેલ મોતનો સાચો આંકડો જણાવી તમામ મૃતકો પરિવારને વળતર મળે તેવી માંગ કરી હતી. ખૂબ જ સાહેબ આ વિસ્તારમાં દુઃખ પડ્યું છે અને આપ સાહેબ કહેતા હતા કે આ ફોટા કેટલા નાખ્યાના છે, એક એક ગામે સાહેબ 25-30 માણસો ભર્યા છે, ઓક્સિજન ના પણ અભાવે મૃત્યુ પામે છે. આ મૃત્યુનો અભાવ આ વિસ્તારમાં ખૂબ મોટો છે. દવાખાનાની સુવિધા પણ ઓછી નથી, ઓક્સિજન પણ ન હોવાના કારણે આ બધું મૃત્યુ થયું છે. તો આપ સૌ આપણે સૌ આપને જે મૃત્યુ પામેલા માણસોને સર્જોજલે આજે આપીએ, એના દુઃખમાં સહભાગી બનીએ અને આપણે ઈશ્વરને પ્રાર્થના કરીએ કે કુટુંબને બેઠા થવા માટે ગરીબ પરિવારોને સરકાર યોગ્ય વળતર આપે તેવી ઉમદા માંગ સાથે આજે કોંગ્રેસના નેતાઓએ ભાજપ સરકાર પર આકરા શબ્દોના પ્રહાર કર્યા હતા. ગુજરાતમાં દારૂબંધી મામલે ભરતસિંહે ભાજપના કાર્યકર્તા દલાલી લેતા હોવાનું જણાવી પોલીસ વિભાગ તેમજ રેવન્યુ વિભાગ ભ્રષ્ટાચારમાં સૌથી આગળ હોવાનું જણાવ્યું હતું. જનતા પાર્ટી એના મુખ્યમંત્રી હોય, એના નાયબ મુખ્યમંત્રી હોય, એના ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ હોય, એ બે મોઢાની વાત કરવા ટેવાયેલા છે. એમને પોતાના જ ખબર છે કે એમના નાક નીચે દારૂ વેચાય છે, દારૂઓના અડ્ડા ચાલે છે અને એના કરતાં વિશેષ વાત એ છે કે જે દારૂઓના અડ્ડા ચાલે છે એમાં મળતિયા તરીકે ભાજપના કાર્યકરો કમિશન ખાય છે, દલાલી ખાય છે, ભ્રષ્ટાચાર કરે છે. રાજ્યના મુખ્યમંત્રીએ પોતે એમના ભાષણમાં કબૂલ કર્યું હતું કે 25 વર્ષ પહેલાં ગુજરાતમાં જે ભ્રષ્ટાચાર નહોતો ચાલતો, ચાહે રેવન્યુ ડિપાર્ટમેન્ટ હોય
चाहे पोलीस खातू होय, પણ આજે એ ભ્રષ્ટાચાર વધ્યો છે અને એ ભ્રષ્ટાચાર વધ્યો હોય તો એને માટે જવાબદાર મને લાગે છે કે નીતિનભાઈને ખબર જ છે કે પોતે એના માટે જવાબદાર છે। ધાનેરા તાલુકાની વર્ષો જૂની પીવા અને સિંચાઈ માટેની પાણીની માંગની રજૂઆત પણ થઈ હતી। ધાનેરાના પૂર્વ ધારાસભ્ય જોઈતાભાઈ પટેલે જાહેર સભાને સંબોધતા કહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીના નેતા પાણી બાબતે ખોટું બોલે છે। अपना वच्चे आवे तो एमने अपना वच्चे जाकारो आपवानो छे। एमने जे करेली वात छे बोलीने फरी गया छे ए वात याद करवानी छे। मित्रों आ सरकार खेडूतोना विरोधनी सरकार छे। आपणे कोविडनी वात करीए छीए पण कोविडमां खेडूतोए आवे अने बीजा जे प्रश्नो छे ए पण आवे तो छेल्ला 9 મહિનાથી દિલ્હીની અંદર ખેડૂતો આંદોલન કરીને બેઠા છે તો ખેડૂતો ઉપર લાઠીચાર્જ કરે છે અને ખેડૂતોની માંગણી સ્વીકારતા નથી। બનાસકાંઠા જિલ્લામાં દિન પ્રતિદિન અકસ્માતોની ઘટનાઓ સામે આવી રહી છે। ત્યારે આજે દાતા ખાતે વધુ એક અકસ્માતની ઘટના બની હતી, જેમાં દાતાથી અંબાજી માર્ગ ઉપર હરિવાવ નજીક જઈ રહેલી એક ટ્રાવેલા ગાડી પલટી ખાઈ ગઈ હતી, જે દરમિયાન ગાડીમાં સવાર પતિ પત્ની સહિત બે બાળકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા। તમામ ઇજાગ્રસ્તોને 108 વાન મારફતે તાત્કાલિક દાતાની રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ઇજાગ્રસ્તોની તબિયત વધારે બગડતા ટીમને વધુ સારવાર અર્થે પાલમપુર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો। ગુજરાત સરકાર દ્વારા અનેક પ્રકારના ઉત્સવો દર વર્ષે ઉજવવામાં આવે છે, એમાં વન મહોત્સવ પણ એક ઉત્સવ તરીકે ઉજવાય છે। દરેક ગ્રામ્ય તાલુકા અને જિલ્લા કક્ષાએથી ઉજવાય છે। આજરોજ લાખણી તાલુકા કક્ષાનો વન મહોત્સવ લાખણીના આગથાળા ગામે યોજવામાં આવ્યો હતો। આગથાળામાં આવેલી શ્રી ગુરુકુળ સંસ્કાર વિદ્યાલયના પટાંગણમાં આ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું। શ્રી ગુરુકુળ સંસ્કાર વિદ્યાલયના આચાર્ય શ્રી સેંધાભાઈ ઠાકોર તેમજ ગામના આગેવાનો દ્વારા સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી। ડીસા વિસ્તરણ રેન્જના અધિકારી શ્રી રાતડાના માર્ગદર્શન હેઠળ એમની ટીમ થકી લગભગ 350 રોપા અલગ અલગ પ્રકારના રોપવામાં આવ્યા હતા। સાથે સાથે એક ખાસ કાર્યક્રમ પણ કરવામાં આવ્યો હતો કે આમંત્રિત મહેમાનો તેમજ ગ્રામજનોને દરેકને એક એક તુલસીનો રોપો આપી સન્માનિત કર્યા હતા। તુલસી એ હિન્દુ સમાજનું ધાર્મિક રૂપી પ્રતીક છોડ છે, જેને દરેકના ઘર આંગણામાં રોપવાની સલાહ આપી હતી। આ પ્રસંગે કાર્યક્રમના અધ્યક્ષ દિયોદરના ધારાસભ્ય શિવાભાઈ ભુરિયા હાજર રહી પ્રસંગને અનુરૂપ સંબોધન કર્યું હતું। તેમની સાથે લાખણી તાલુકા પ્રમુખ, પૂર્વ પ્રમુખ, જિલ્લા પંચાયતના સદસ્યો, લાખણી તાલુકા ભાજપના પદાધિકારીઓ, વન વિભાગના કર્મચારીઓ, આજુબાજુની શાળાઓના આચાર્યો, GKST ના સદસ્યો તેમજ શ્રી ગુરુકૃપા સંસ્કાર વિદ્યાલયના વિદ્યાર્થી ભાઈ બહેનો તેમજ બહોળી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા। કાર્યક્રમનું સફળ સંચાલન લાખણી સરસ્વતી વિદ્યાલયના પૂર્વ વ્યાયામ શિક્ષક શ્રી જગતસિંહજી રાઠોડે કરીને સર્વને આનંદ પ્રમોદથી પ્રભાવિત કર્યા હતા। શાળાના પટાંગણમાં વન વિભાગ દ્વારા રોપવામાં આવેલા તમામ 350 જેટલા રોપવાની પૂરેપૂરી માવજત કરી ઉછેરવાની ખાતરી શાળાના આચાર્ય સેંધાભાઈ ઠાકોરે વન વિભાગને આપી હતી। શ્રેષ્ઠ શિક્ષક તાલુકા પારિતોષિક 2021 બનાસકાંઠા અંતર્ગત ઇકબાલગઢ પ્રાથમિક શાળાના શિક્ષકને પ્રમાણપત્ર આપવામાં આવ્યું। ગુજરાત સરકાર શિક્ષણ વિભાગ દ્વારા શ્રેષ્ઠ શિક્ષક તાલુકા પારિતોષિક 2021 બનાસકાંઠા અંતર્ગત અમીરગઢ તાલુકાના ઇકબલગઢ પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા એવા શિક્ષક કમલેશકુમાર અમૃતલાલ મેચિયાતને અધ્યાપન ક્ષેત્રે કરેલી પ્રશંસનીય લોકસેવાના સન્માનાર્થરે શ્રેષ્ઠ શિક્ષક તાલુકા પારિતોષિક પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યું। તેમાં ઇકબાલગઢ પ્રાથમિક શાળાના સમગ્ર શિક્ષક સ્ટાફ દ્વારા તેમનું અભિનંદન કરી સાલ ઉડાડીને સન્માનિત કરવામાં આવ્યા, તેમજ આગળ પણ એવી જ પ્રગતિ કરે અને જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ તેમજ રાષ્ટ્રીય લેવલે મોટી સિદ્ધિ પ્રાપ્ત કરે એવી ઇકબાલગઢ પ્રાથમિક શાળાના શિક્ષક સ્ટાફ તેમજ શાળાના આચાર્ય દિનેશભાઈ પઢિયા તરફથી મા સરસ્વતીની પ્રાર્થના કરવામાં આવી હતી। તેમજ શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક પ્રમાણપત્ર આપવામાં આવતા અમીરગઢ તાલુકાનું તથા ઇકબાલગઢ પ્રાથમિક શાળાનું નામ રોશન કર્યું હતું। પાલનપુર માર્કેટયાર્ડની ચૂંટણીનો આજથી ઉમેદવારી પત્રો ભરવાની સાથે વિધિવત પ્રારંભ થયો છે, ત્યારે આજરોજ માર્કેટયાર્ડના વર્તમાન ચેરમેન અને માજી ચેરમેનની પેનલે ઉમેદવારી પત્રો ભર્યા હતા। ભાજપ પ્રેરિત બંને પેનલના અગ્રણીઓ દ્વારા ભ્રષ્ટાચારના આક્ષેપ પ્રતિ આક્ષેપોથી રાજકીય ગરમાવો તેજ બન્યો છે।
માર્કેટયાર્ડના વર્તમાન ચેરમેન ફતાભાઈ ધરિયા સામે તેમના 6 જેટલા સાથીદારો ડિરેક્ટરોએ જ બળવાનનું બ્યુગલ ફૂંકી કરોડોના ભ્રષ્ટાચારના આક્ષેપો કરી અલગ ચોકો રચી ચૂંટણી લડવાની જાહેરાત કરી હતી. દરમિયાન માજી ચેરમેન સોમાભાઈ પટેલે પણ વર્તમાન ચેરમેન ફતાભાઈ ધરિયા પર ભ્રષ્ટાચારના આક્ષેપો કરી ચેરમેન પેનલના બાકી ડિરેક્ટરોને સાથે રાખી પેનલ બનવાની ચૂંટણી જંગમાં ઉતર્યા છે. તેઓએ ઉમેદવારી પત્ર ભર્યા બાદ વર્તમાન ચેરમેન ફતાભાઈ ધરિયાએ ખેડૂતોના હિતમાં કોઈ કાર્ય કર્યું ન હોવાનું જણાવી તેમના શાસનકાળ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો હોવાના ગંભીર આક્ષેપો કર્યા હતા. પાલનપુર બજાર સમિતિની ચૂંટણીમાં એટલા માટે મેદાનમાં ઉતરવું પડ્યું કે જે વર્તમાન પેનલ ચાલુ હતી કિસાનો માટે કંઈ કામ કરતી નથી, પોતાના સ્વાર્થ માટેનું કામ કરતી હતી. કિસાનો એટલા પરેશાન હતા કે એમનું કોઈ કામ ન થવાથી પોતાની સર્વમુક્તિ સહી હતી. લોકોએ અમને કીધું કે કોઈ પણ સંજોગો આ લોકોને કાઢી મૂકવા માટે પરિવર્તન પેનલ બનાવો. અમે પરિવર્તન પેનલ બનાવી છે. આ લોકોને બિલકુલ માર્કેટમાંથી એક પણ માણસ એમનો ના આવે એ માટે અમે પેનલ બનાવી નીકળ્યા છીએ. વેપારીઓની, સંઘોની અને ખેડૂતોની તમામ પેનલ અમારી જીતવા માટે અમે બહાર નીકળ્યા છીએ. ખેડૂતોનું અમને એટલું બધું સમર્થન છે, 80% કે એમની સાથે કોઈ છે નહીં, એટલું બધું સમર્થન છે માટે અમે પેનલ લઈને નીકળ્યા છીએ. કિસાનોનું કોઈ કામ ન થાય, કિસાનોના ઉપર સર્વમુક્તિયાર થાય, કિસાનો કોઈ લેવા માટે આવે તો એમને બોલાવવામાં ના આવે, અને એટલું બધું આ લોકોનું ભ્રષ્ટાચારથી ભોરંગ હતો કે લોકો ત્રાહિબ એમ થઈ ગયા હતા, માટે અમારે પેનલ બનાવીને નીકળવું પડે છે. અમારા ઉપર કોઈ આક્ષેપ નથી, અમે કોઈ ભ્રષ્ટાચાર કર્યો જ નથી. અમારા ઉપર આક્ષેપ કરનારની કોઈ તાકાત હોય તો અમને બતાવી જોવાય. એ લોકોને અમે તો હાઈકોર્ટમાં પણ ગયા છે કે અમારા ડિરેક્ટરો જે ચાલુ છે અમારે અમે કોઈ હાઈકોર્ટમાં જોયું નથી, કોઈ આક્ષેપ નથી, કોઈની તાકાત નથી અમારા ઉપર. અમે તો જાહેર જીવનમાં આજ સુધી 40 વર્ષથી અમે તાલુકા સંઘનો પણ વહીવટ કર્યો છે, માર્કેટનો પણ વહીવટ 7 વર્ષ સુધી કર્યો છે. અમારા ઉપર કોઈ આક્ષેપ કરનારની તાકાત નથી. તાકાત હોય તો અમારે અમે કોન્ફરન્સમાં આવીને ઊભો રહે તો તાકાતથી હું કહી શકું. અમે માર્કેટની અંદર જ્યારે પરિસ્થિતિ ખરાબ હતી એ વખત પણ સારો વહીવટ કર્યો છે. કોઈ તાકાત અમને ભ્રષ્ટાચાર કહી ન શકે. અને અમને તો આજે ભ્રષ્ટાચાર સિવાયનો કોઈ ભોરંગ છે નહીં. 7 કરોડ રૂપિયા ખાઈ ગયા છે, આટલો બધો ભ્રષ્ટાચાર છે. કિસાનોએ અમને કીધું કે કોઈ પણ સંજોગે અમે રૂપિયા હાલો પણ તમે આને કાઢો, એટલા માટે અમારી આ તાકાત માટે ખેડૂતોની તાકાત છે, અમારી તાકાત નથી. અમારી પેનલમાં 6 જણા છે, 6 જણા લડતા નથી. અને કેટલાક લોકો હાથ હતા પહેલાં તો વિરોધમાં આ લોકોના માર્કેટમાં, પણ હવે 6 માણસો એમના વિરોધમાં છે. આજે પણ લડત ચાલુ છે. એમના ઉપર એમને જો હુકમી કરવામાં આવતા, જો હુકમી કરવામાં આવતા એટલા માટે કે એમની કોઈ વાત ન હોભળતા, અને વાત ન હોભળતા એટલે એ લોકોએ કીધું કે અમારે લડવું નથી, તમે પેનલ બનાવો, અમે તમારી સાથે છીએ. ભાજપની પેનલ છે. હા, ભાજપના છીએ અમે. શા માટે લડવું પડે સમજણ? ખેડૂતોના વિકાસ માટે, માર્કેટના વિકાસ માટે, માર્કેટને બેઠું રાખવા માટે. માર્કેટને બેઠું રાખવાનું છે. તાલુકા સંઘ ભટોબલમાં વિભાગીય બનાવડાયો, આ કાલ માર્કેટયાર્ડ પણ વધી જતું ન રહે, એના માટે અમારે લડવું પડે છે. દરમિયાન વર્તમાન ચેરમેન ફતાભાઈ ધરિયાએ પણ આજે પોતાની પેનલ સાથે ઉમેદવારી પત્ર ભર્યું હતું. તેઓએ પોતાના પર થયેલા આક્ષેપોને રદિયો આપતા ખોટા ગણાવ્યા હતા અને આક્ષેપો પુરવાર થાય તો જાહેર જીવન છોડી દેવાની વાત કરી હતી. તેઓએ પૂર્વ ચેરમેન સોમાભાઈ પટેલે ખુદ માર્કેટયાર્ડ અને તાલુકા સંઘમાં ભ્રષ્ટાચાર આચર્યો હોવાના ચોંકાવનારો આક્ષેપો કર્યા હતા. 9 તારીખના દિવસે ખેડૂત વિભાગમાંથી 10 ઉમેદવારો અમારા અને ખરીદ વેચાણ વિભાગમાંથી 2 ઉમેદવારોના ફોર્મ ઉમેદવારીપત્રો ભરવા માટે અમે આજે ચૂંટણી અધિકારી સમક્ષ આવ્યા છો. આપના ઉપર ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા ભાજપના કાર્યકરો? ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા એ પહેલાં પણ મેં મીડિયા મારફત પ્રતિક્રિયા આપી ચૂક્યો છું, અને એ પણ જો એવું સાબિત કરી બતાવી કે ભ્રષ્ટાચાર કર્યા છે તો ઘણા સમયથી લડે છે, અને જો સાબિત કરી બતાવતા હોય તો અમે જાહેર જીવન પણ છોડી દેવા માટે તૈયાર છે. ચૂંટણી ટાઈમે ગપગોળા ચલાવવાના એ તેમનો જે હમેવાળા ચૂંટણી પેનલ બનાવીને નીકળ્યા છે, એમને અગાઉ પણ વચ્ચે ચેરમેન રહેલા હતા, તાલુકા સંઘના ચેરમેન પણ રહેલા હતા. કેવો વહીવટ કરેલો છે એ ઓકડાકીય માહિતી પણ તમારે જોશે તો મળશે. એટલે એમાં વહીવટમાં કોઈ કહેવા માગતો, પણ ચૂંટણી ટાઈમે જેમ મન ફાવે એમ ગમે તે લોકો પર આક્ષેપ કરવા એ એક પાયા વિહોણા આક્ષેપ છે, અને જો એ આક્ષેપ સાચા ઠરાવતા હોય તો અમે જાહેર જીવન પણ છોડી દેવા માટે તૈયાર છીએ. ભાજપની પહેલા સામે ભાજપને હવે ઓમ સહકારમાં એવું કોઈ હોતું નથી કે ભાજપની અમે ભાજપ હોય, પણ આપણી એવું તો અમારી ઈચ્છા હતી કે ચૂંટણી પાલનપુર માર્કેટની ના થાય. 2 મહિના પહેલાં એવી જ વાતાવરણ હતું, છતાં પણ અમુક લોકોનો પેનલમાં સમાવેશ ન થવાથી અમુક સામેના લોકોએ પેનલ બનાવી છે. પણ મને પાલનપુર તાલુકાના મતદારો તેમજ દરેક સમાજના આગેવાનો, ખેડૂત ભાઈઓ, વેપારી ભાઈઓનો એટલો બધો સાથ સહકાર છે કે આ ભવિષ્યમાં પણ એટલી લીડતી નહીં પેનલ જીતી હોય, એ ભૂતોના ભવિષ્ય એટલી ખૂબ જંગી લીડતી આ પેનલ જીતશે એવો મને આત્મવિશ્વાસ સાથે આજે મેં ઉમેદવારી ફોર્મ ભરીએ છીએ. આગામી 18 સપ્ટેમ્બરે પાલનપુર માર્કેટયાર્ડની ચૂંટણી યોજાવાની છે, ત્યારે આજથી ઉમેદવારી પત્રો ભરવાની
शुरुआत थई गई है। मार्केटयार्ड हस्तगत करवा माटे राजकारण गरमायुं छे। आ वक्ते भाजप प्रेरित बन्ने पेनलना आगेवानो भ્રષ્ટાચારના આક્ષેપ પ્રતિ આક્ષેપોથી માર્કેટ યાર્ડમાં રાજકારણ ગરમાયું છે। કેમેરામેન વિશાલ ગોયલ સાથે વિનોદ સુંદેસા, બીકે ન્યૂઝ ચેનલ, પાલનપુર। હવે સમય છે એક વિરામનો અને વિરામ બાદ જોઈશું। ઉત્તર પ્રદેશના વારાણસીમાં બનાસ ડેરીનો નવો પ્લાન્ટ બનશે। 51 વીઘા જમીન ઉપર અંદાજિત 500 કરોડના ખર્ચના ડેરી પ્લાન્ટમાં પ્રતિદિન 5 લાખ લીટર દૂધની કેપેસિટી ધરાવતો પ્લાન્ટ ઊભો થશે। તો જોતા રહો બીકે ન્યૂઝ ચેનલ। શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો? શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો? શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો? શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો? શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો? શું આપ દાદર ખરજુ કે ગુમડાથી પરેશાન છો? શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો? શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો? આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી ડર્મા રોલર, કેમિકલ પીલિંગ, ફેસ રેજ્યુએનેશન, ડર્મા પેન, સ્કિન ટાઈટનિંગ, વેમ્પાયર ફેસલિફ્ટ જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો। ઉત્તર ગુજરાતની એકમાત્ર ફૂલી લેટેસ્ટ સ્કિન એન્ડ કોસ્મેટિક ક્લિનિક ડોક્ટર અનિતા સ્કિન એન્ડ કોસ્મેટિક ક્લિનિક, ગાયત્રી મંદિર સામે ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા। એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો 9920591438, 9920591439। વિશ્વાસ ઓર્થોપેડિક ટ્રોમા એન્ડ એડવાન્સ જોઈન્ટ રિપ્લેસમેન્ટ સેન્ટર, જે આપને આપે છે જીવનના દરેક તબક્કે જીવવાની સરળ રીત। જોઈન્ટ રિપ્લેસમેન્ટ બાદ આપ સાયકલિંગ, સ્વિમિંગ અને ડાન્સિંગ સરળતાથી કરી શકો છો। આપની સેવામાં હાઈલી ક્વોલિફાઈડ એન્ડ એક્સપિરિયન્સ સર્જન ડોક્ટર પ્રવીણ ઠક્કર, ડોક્ટર અંકિત પઢિયાર, હાઈલી ક્વોલિફાઈડ એનેસ્થેટિસ્ટ, નર્સિસ અને ફિઝિયોથેરાપિસ્ટ આપને શ્રેષ્ઠ માર્ગદર્શન આપવા માટે સમર્પિત છે। હવે બીમારીની મફત સારવાર, બીમાર હવે નહીં રહે લાચાર। આયુષ્યમાન ભારત યોજના દ્વારા ફ્રેક્ચર, ઘૂંટણ તથા થાપાના સાંધા બદલવાની મફત સારવાર। સ્થળ વિશ્વાસ ઓર્થોપેડિક હોસ્પિટલ, રિલાયન્સ પેટ્રોલ પંપની સામે, હાઈવે, ડીસા। ફોન નંબર 228-772-200। વિરામ બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે। વધુ સમાચારોમાં, બનાસ ડેરી દ્વારા ઉત્તર પ્રદેશના વારાણસી ખાતે 51 વીઘા જમીનમાં બનાસ ડેરીનો નવો પ્લાન્ટ ઊભો કરવામાં આવશે, જેને લઈ આજે રવિવારે બનાસ ડેરીના બોર્ડ ઓફ ડિરેક્ટરો અને ચેરમેન શંકરભાઈ ચૌધરીએ જે સ્થળ ઉપર પ્લાન્ટ સ્થાપવાનું છે તે જમીનની મુલાકાત લીધી હતી। ઉત્તર પ્રદેશના સ્થાનિક પશુપાલકોને આગામી સમયમાં દૂધની યોગ્ય કિંમતો મળશે। બનાસ ડેરી વારાણસીમાં 51 વીઘા જમીન રાજ્ય કોર્પોરેશન ઇન્ડસ્ટ્રીયલ દ્વારા ફાળવી છે, જેમાં 5 લાખ લીટર દૂધની કેપેસિટીનો પ્લાન્ટ બનાસ ડેરી બનાવવા જઈ રહી છે। અંદાજિત 500 કરોડ જેટલા ખર્ચે બનાવવામાં આવશે। ઉત્તર પ્રદેશના સ્થાનિક પશુપાલકોને દૂધની યોગ્ય કિંમતો મળશે, જેને લઈ બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી તેમજ બોર્ડ ઓફ ડાયરેક્ટરોએ જમીનની મુલાકાત લીધી હતી। બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે પ્રધાનમંત્રીનો આભાર માની બનાસ ડેરીને વારાણસીમાં 51 વીઘા જમીન રાજ્ય કોર્પોરેશન ઇન્ડસ્ટ્રીયલ દ્વારા આપી, જેમાં 5 લાખ લીટર દૂધની પ્રતિદિન કેપેસિટીનો પ્લાન્ટ બનાસ ડેરી બનાવવા જઈ રહી છે। અંદાજિત 500 કરોડ જેટલો ખર્ચો થશે। ઉત્તર પ્રદેશના સ્થાનિક પશુપાલકોને દૂધની યોગ્ય કિંમતો મળશે। બનાસકાંઠા જિલ્લાના પશુપાલકોને તેનો ખૂબ જ મોટા પ્રમાણમાં ફાયદો થશે। દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબનો આભાર માનીશ કે એમણે બનાસ ડેરીને વારાણસીની અંદર 51 વીઘા જેટલી જમીન રાજ્ય કોર્પોરેશન ઇન્ડસ્ટ્રીયલ કોર્પોરેશન દ્વારા આપી, જેની અંદર 5 લાખ લીટર દૂધની પ્રતિદિનની કેપેસિટીનો પ્લાન્ટ એ બનાસ ડેરી બનાવવા માટે જઈ રહી છે। અંદાજિત 500 કરોડ જેટલો ખર્ચ થશે, જેના કારણે સ્થાનિક ઉત્તર પ્રદેશના પશુપાલકોને પણ દૂધની યોગ્ય કિંમતો મળશે,
અને બનાસકાંઠા જિલ્લાના પશુપાલકોને તેનો ખૂબ મોટા પ્રમાણની અંદર ફાયદો થશે. હું દેશના પ્રધાનમંત્રીશ્રીનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. પાવનકારી શ્રાવણ માસની પૂર્ણાહુતિ સાથે બનાસકાંઠા જિલ્લાના શિવાલયો જય ભોલેના નાદથી ગુંજી ઉઠ્યા. સર્જાયો અનોખો યોગ. શ્રાવણ માસની શરૂઆત અને પૂર્ણાહુતિ થઈ સોમવારે. પાંધાવાડામાં યુવતીને મરવા માટે મજબૂર કરનાર આરોપીઓ ન પકડાય ત્યાં સુધી મૃતદેહ નહીં સ્વીકારવા પરિવારજનોએ કરી માંગ. પોલીસ અને સામાજિક આગેવાનોની સમજાવટ બાદ લાશને ફરી દફનાવાઈ. પાલનપુર માર્કેટયાર્ડની ચૂંટણીનું કાઉન્ટડાઉન શરૂ. ભ્રષ્ટાચારના આક્ષેપો પ્રતિ આક્ષેપો વચ્ચે વર્તમાન ચેરમેન અને પૂર્વ ચેરમેનની પેનલ વચ્ચે થશે જંગ. ઉત્તરપ્રદેશના વારાણસીમાં બનાસ ડેરીનો નવો પ્લાન્ટ બનશે. 51 વીઘા જમીન ઉપર અંદાજિત 500 કરોડના ખર્ચના ડેરી પ્લાન્ટમાં પ્રતિદિન 5 લાખ લીટર દૂધની કેપેસિટી ધરાવતો પ્લાન્ટ ઊભો થશે. તો આ હતા અત્યાર સુધીના બીકે ન્યૂઝ. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.